દાદા ન ગમાલની મેલડી રોકાની બાજુમાં પંચીના માળા જેવડું ગામ છે ને સિંધરોડી કહેવાય ભાઈ સિંધરોડની વાલીમાં મારો હરખલો ને ધનવાઈ એ મારો હરખલો ધનવાઈ જેવા રોજના વસીદા કરે અરે મારો હરખલો વજી તમારા લો ભાવના 50 કરોડ પૃથ્વી માટે કેસરી અસરો સાક્ષીઓ ભાઈ બરોબર એમ કહેવાય ધનભાઈ ગામના વાસીદા કરી ધીમે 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 પોતાના એમ કહેવાય કે જાપે ઓરડીની માઇલ પર ઝૂંપડે જાતી હતી માઇલ પર જેને રૂપાળી સાવડીના રાજ છે ભાઈ નર નામે કોઈનું મોઢું જોવું નહીં नहीं अविया આમથી રૂપાળી બાને એમ કહેવાય છે કે મેલેથી ડોકો કાઢું હવારમાં મેળો મેળ્યો હાથ વાંચણી તારા વાંજિયા મોઢા હવારમાં હું કામ દેખાડે સજી વાંજિયાના ઘરેથી કદાચ સકલાના દાણા નીરાવે બાપ બાપ સકલાય કદાચ દાણા નહીં સરતા અને તું ખબરમાં હાથમાં હુંડલો ને ખાવાનો લઈને તારો વાંજિયા મેણા બજારની માલપા બતાવે છે ભાગણી તેથી હરખડો બેલો દરબાઈ કોશલ વાહડું પાડવા બાપ બાપ વઢવાની માલપા મારી બેન રામોડી છે બાપ જેને એમ કહેવાય છે કે હાથા દીકરીની જોડ્યું છે મને એટલો વિશ્વાસ છે હું ન્યાજને કદાચ વસન માંગીશ ને મારી બેન રામોડી કદાચ ના નહીં પાડે બાપ હાથમાંથી એકાદો દીકરો મને આવશે જરૂર મને વિશ્વાસ છે ધનભાઈને હરખલો ધીમે ધીમે વઢવાણ તરફ હાલતા થા મારો ધનભાઈ હરખલો જેવા ધીમે ધીમે જેવા વઢવાણ મારી ભગવતી મેલડી ને વાંધુ વધારવી હશે જગતની મારી બાકા કે નામ રાખવા હશે મારી મેલડી રામુડીને ખબર પડી ઓહો કેટલા વર્ષે મારો ભાઈ હરખલો મહેમાન થાય છે બજરી સવાટિકાના ભોજન તૈયાર કરી નાખ્યા ભાઈ હરખલો ભાઈ કે બેન 32 વાટિકાના તારા ભોજન પછી જમીશ પેલા મને તારું વસન છે મારો ભાઈ ગરીબ છે દુબળો છે કદાચ કપડો સમય છે 2 માસમાં દાણા માંગશે બીજું હું માંગશે
રાજા રામોડી તને વસન છે બાપ રામોડી કઈ જેવી જેવી નથી બાપ બાલ પ્રમાણે મેં રામભાઈ મેરડી કહેવાય હો એ સતી હતી બાપ અને જેથી એમ કહે છે કે રખલાઈ કીધું બેન રામો કદાચ તે મને વસન આપ્યું ને બાપ તો તારા હાથ દીકરા છે ને હાથ દીકરામાંથી જે છેલ્લો ઉછળ્યું નગલો રહ્યો ને મને ખોળો બેહાડ્યો બાપ બાપ મોટા જે સોય રહ્યા ને સો પછી કોઈ પણ બાવડું પકડી લે આજે નગલો પૂછડી છે તારથી હસવાશે ને એનું લાડ તારથી પૂરું નહીં થાય ઈ રાવણ કીધું તો બેન કહી છે કે આપણા બાપ દાદાનું વસન થયું સદાસરી આવી પ્રાણ જાય પણ વસન ન જાય શરીર કરતો ભાઈ શોભતા ઉતારી શોભતા કેરી કમળની મારી પાસે સાંગલો કરી મારો નગ લાગે યાર કરે મારો નગલો પૂછે માં મને તૈયાર કરી ક્યાં મોકલે છે માં રામોડી મામા લેવા મામાની ઘરે રહેજે નકર પાછો લઈ આવજો બાપ પણ અહીંયા કઈ નગલો જેવો નહોતો ઘડિયાળ બાપુ જેમ અભિમાનનું 100 કોઠા પેટમાં શીખતો ને બાપ હતું પૂછડ્યું બાપ મનમાં અને મેલડીનું ભજન આવતું બાપ જેવો નગલો નહોતો ભાઈ ધીમે ધીમે મામાની આંગળી પકડી ધીમે ધીમે આવતો થયો ને એમ કહેવાય છે બરોબર વઢવાણનો સીમાડો વાગ્યો છે બાપ રેડિયોનું ટોળું ફાળી ગયો રેડિયો કહેતા હરણ હો ભાઈ મારા મામાને કે મને હરણ રમાડું છે હરણ લાવી દે હરણ કેવા લાગ્યો શિવનું સનાવર કહેવાય બેટા હાથમાં નો આવે મારી માએ ના પાડી હતી ને મારા લાડ તમારથી પૂરા નહીં થાય મને પાછો મૂકી દો જેના કળની મારીમાં મારી નગલા નગામી બેઠી બાપ એની લાલ સરોટી જેવી આંખ થાય બાપ અરે દેવી ધનબાને મેળ માર્યું પૂછી દો ઈ ઉગન પાણી બગાડો છો નનામી કરો છો તમે નનામી કામની હું છોકરું પાડે છું રોજ બાપ એક તમારી નાનાની મેલડીથી હણિયું પાછું ન મળે અને તેથી એમ કહેવા છે દાણ તાજમ કરી બોલ ભરતાની દોડ હાથમાં લઈ અને એમ કહેવા છે કે એમ કહેવાય મામા હરખવાય આવે કે આ કયો બાપ આગલી હતી આગળ કે પાછલી હતી પાછળ કે વશની કામરી જેતરી નગલા પાસે રેડી આવી લીધી કે બાપ ભલો મારી મેલડી ભલો મામા
કે ધનભાઈ ના હરખલો ધીમે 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 સિંધરોડ ની માલિક આવ્યા હો ભાઈ જો બાપ જો સિંધરોડ ની માલિક ખબરમાં બરોબર હવા પડી દી સીડ્યો અને ધનભાઈ હાથમાં એક હાથમાં હુંડલો ને બીજા હાથમાં હાવનો લઈને એમ કહે છે કે દરબારોના વાસીદા કરવા જ્યારે હાલતા ગયા બાપો મારો નગલો આંગળી પકડીને હારે થયો મામી મારી જેવડું કોઈ અહીંયા છોકરું છે ને મને અહીંયા એકલાને ફાવતું નથી મામી હાલો રસવાડામાં હારે આવું અરે બેટા રૂપાળી સાવડીના રાજ છે નર નામે મોઢું નથી જોતી સોખા નામે જમતી નથી બેટા રમતો રમતો તો એ બાજુ વયો ગયો તારી હાલત શું થાય બાપ તમે અત્યારે કામ કરજો આગળ પેરાગીરી ચોકીદાર છે ને એની પાસે બેઠો બેઠો રમી છે તમે કામ કરી લેજો હું કાંઈ સારા નહીં કરું બાપ પણ અહીંયા મારી ભગવતી મેલડીને કાંઈક વાતો વધારવી છે નગલાનું કાંઈક જગતની મારી પાસે નામ રાખવું છે બાપો આમ રૂપાળી બાને એમ કહેવાય છે કે મોઢાની મારી પાસે દાંતર લઈને જરૂર હતી હેઠું ઉતરવું અને આમ એમ કહેવાય છે કે નગલા એમ કહેવાય છે લાડીકો હતો ને મામા મામી બહુ હાસ હતા બાપ ખબરના પોરની મારી મોઢાની મારી પાસે પાન રહી ગયું છે આમ રૂપાળી સાવડી હેઠા ઉતરે છે અને આમ નગલો પાનની પિચકારી આમ મૂકે છે બાપ પગે હોય કઈ પગે ની માથે છિલે એમ કહો એન્ટર મળ્યું એન્ટર ઉતારી નગલા ને એમ કાની સાબુકના ઘા કરીને વાહની મારી પર લોહીની સોયલું ઉઠી ગઈ બાપો નગલો કે ભારે ને તે ભૂલી કરી રૂપાળિયા નગલા આયા તારે નો તા બાદમાં નગલા મસર ઘોડા હારીની મારી પાસે જ નગલો રિહાને હુઈ ગયો મારી નનાની મેલડીની વાર્તા હાલતી હોય તમારા ઘરની મારી પાસે નગલો નનાની બેઠી બાપ એના છોકરા હોય શાળા નો બેઠા બાપ એની આખી મારી પાસે સાવન ભાદરવો આવતો બાપ પોતાનો મામો બનાવે છે બેટા આંગળી સિંહની આંગળી કાપી નાખો કાંટો વાગ્યો હોય ને વાડી પાડી દો કોઈ બોલ્યું હોય તો જીભ કાપી નાખો પણ તને થયું હું અહીંયા ઘોડા હારમાં હોવાનું કારણ બાપ અને તેથી નગલો બોલો તો મામા મારે કાંઈ બને નથી મને 12.5 રૂપિયા દે બાપો અને 12.5 નો વ્યવહાર શું છે એ તો કોઈ વડીલ ને ભુવાને ખબર હોય મને છોકરોને ખબર ન હોય બાપો મામા મારી માનો જીભનો માનેલો ભાઈ ધોળકાની મારી પાસે કાનીઓ જોગી રાવળ છે બાપ મારે એની પાસે જવું છે મને 12.5 રૂપિયા દે મારી બીજું કોઈ કામ નથી ધનભાઈ કે છે હરકલાના છોકરાના ભાણેજના હું કામ રોવરાવ 12.5 રૂપિયા દઈ દો ને હમણાં ધોળકા આટો મારી રખડીને હુઈ આવશે ને ભૂલી જાય 12.5 રૂપિયા આપ્યા ખિસ્સામાં નાખી અને રાતના 4-12 ના સમયની મારી પાસે એમ કહે છે કાનિયા જોગી રાવળની 12 વાગ્યા હાકળ ખકડાઈ મારા નગલાય બાપ ભગવો ભેખ જવાઈ કાનીનો જોગી રાવળે કાક જેવો જેવો નતો બાપો જેને બે ઘડો રાજા મમદ શાહ બેગડાઈ જઈ ધોળકાની મારી પા હવા પણ તેલનો તાવો સિંધુ સિંહુ નાખીને મૂક્યો તો કે કોઈ હિન્દુની મેલોડી હોય તો પી જાય બાપો અને જેથી મારો કાનીઓ જોગી ભગવો ભેખ એમ કીધું તું 5 રાણી વાહે ઉભો તો બાપા ત્યાંથી આંકડા મારે તો કમા એ કાનિયા જોગી ભગવા ભેખની મેલોડી બેઠી બોલું બાપો અને હડ હડ તો હવામાનનો તાવો એમ કહેવાય કે મેં મમદ શાહ બેગડાના શોખની મારી પાસે ધોળકામાં કાનિયા જોગીની મેલોડી પી ગઈ હતી. ઈ કાનિયા જોગીની વાત કરું છું બાપ. નાજર નકલા કીધું મામા મને વસન આપો. રાવળ હતા કાનિયા જોગી. એને એમ થયું કે શું માગશે, ભૈંગ્યા છોકરું છે, 2 મણ દાણા માગશે, બીજું શું માગશે? જા બેટા તને મારું વસન છે.
જ્યાં વસન આપ્યું ને વસુમામાં ન્યાથી તમારી નનામી એને વળી ગઈ હતી બાપ. તમારી નનામી મેલડી મને આપો રૂપાલી માં સાબડીએ મને તણી અંતર મજા મને તણી અંતર મજા પ્રાણી અંતર મારા છે બાપ હોર હુજી તો હોગઠા બાજી નો રમાડો બાપ દાદા નગલો વડવાડી નો વાજવા ભલા મારો કનિયો રાવણ વિચાર કરે ઠામ નાનું છે પાત્ર મોટું છે મારે મેલડી આલે કેમ ની પછી બીજું મામા બોલાય નહીં. કાનિયા રાવણ એમ જો કાના આડા આડા રસ્તે સડાવણ કદાચ ભૂલી જાય. ઓ બાપ નગલા સો કદાચ ગાંડાને હાસવા હારા મારી નનાની એક હાસવી હારીની હાફનો ભારો તારથી હસવાયની બાપ રાવા દે. ખામ નાનું દૂધ જાજુ છે પેટ ફાટી જાય બટા પણ મામા આજ તું કે નહીં નગલો કરવા તૈયાર છું પણ મને તારી નનાની મેલડી દે મને રૂપાળી સાવડીએ તણી અંતર મેરા ઓ બાપ. અને તેથી કાનિયા જોઈ કીધું તું કુંભાર ના કરે જા કાસા માટેના કોડિયાની કાસા અને હવો કોડિયા એમ દીવા પ્રગટાય જેને અફરા નદી જેને ગજરેપી સમસાણ કહેવાય અફરા નદીની મારી પાસે હવો કોડિયા મૂકી દે પાણી આમ જાતું હોય અને હામાં પૂરે કદાચ હાલે તો મારી નનામી તને મળે બાકી નનામી એમ થોડી આલી બવાલી નાખી દઉં એમ. મામાએ કીધું એટલે મામા વાર નહીં કુંભાર ને કાસા માટેના કોડિયા લઈ હવા કોડિયા પાણીની મારીમાં મૂકી દીધા હવા પ્રગટાવી મનની મારીમાં તાણે તાજેમ કરીને કીધું ખરેખર મારા મામાની નનાની મેલડી મને વસને વરવીને મારી હામાં પૂરા હાલવા જોઈ બાપ. અને આયા મારી મેલડી કે બાપ નગલા જગતની મારીમાં સાંજનો સૂરજ રે તમે તારી વાર્તા રાખી દઉં તો હામાં પૂર પાણીમાં કોડિયા તારા હાઈ નો દઉં ને તો ભલા ભલા કન્યા રાવણની નનાની મેલડી નો કે બાપ. હવા પૂરે હાલવા બેજા મામાજી ભલો ભલો મારી નગલા નાની આની રાવણ કે ભારે ભૂંડી કર્યા તો હામાં પર કોડિયા આલી ગયા મેલડી ભરી ગયા બાપ. હુકમ દઉં કદાચ વાઘડી વાડે જાય વેરુલા વાઘડી ને લાલોડીઓ બોકડો લે કદાચ ગુજરા ગુજરા સાકી જાને સુરજી નાખ લપ જાય નગલા વેરુલા વાઘડીના ડંગા પડ્યા છે સીમાડે ને મારી પાસે લાલોડીઓ બોકડો લે બાબજા અને ઈ બોકડો લે તને મેલડી આપી હો. આયા મારો નગલો તને તાજમ કરી ખરેખર તો મારા મામાની નનાની મેલડી હોય ને બાપ થોડ હટો તો દોડ્યો તૈયાર કર્યું ભાઈ મારી ખુશી રાખો હું પણ વેરુલા વાઘરી નો હું ન જાઉં ને થોડો ભલા ભલા નગલા નનાની નાખે બાબો. ફુકરવાને કર્યો મારી મેલડી કોઈને મળતી નથી. એ મેલડી વેઠાડી બહુ ડોયેલું છે મામા મેલડી વેઠાડી બહુ ડોયેલું છે.
તાવ ન મત તરત મોઢું પકડી હામું જ પડો છો દેવ જવાબ નથી કરતી બાપ એમ જવાબ કરે આજની મારી પાસે દેવ કેનો જવાબ કરે પૂછો હુવારું તને ભોય હુવારું એ તારા તલની પાડી દઉં ખાલ આજનું કરતા મને મેલડીને છોડતો નથી એ પછી તને મેલડી કરી દવ્યા કૂતરા તો હોઈ ગયા પણ વેડુલા વાઘરી હોઈ ગયા બસની મારી પર લાલોડી બોકડો લાવીને કીધું કે લે મામા આ બોકડો હવે કણીઓ રાવણ કે ભારે ભૂંડી કરી યાર નનાની વરી ગઈ બાબો બેટા આયા નહીં ગંદરેતી મસાણ અફરા નદી જેને કહેવાય હિંગોળીઓ વડલો કહેવાય ન્યાટ ને ફોળ હરાસ નવ નોરતા વિશે દિવાળીમાં સૌદેશની રાઈટ આવે ન્યા કેરેટ અને પિયાલો પાઉન્ડ લીધો લેવાની માર્યો મરને છે હો બા હાલ મામા વાર નો લગાય સૌદેશની રાઈટ આવી બરોબર રાતના 4-5 સમય હતો અને બરોબર જે લાલોડિયા બોકડાને કાપવાની ટેડી કરીને બાબો બાવણા થઈ ગયો આ શું કરે નગલાને પિયાલો કદાચ પાવો હોય તો મોંઘું જનાવર હું કામ કાપે નગલાના કટકા કરીને 4 માટે નાખી દે કદાચ તારી મેલોડીને ઉભો કરો તો ખબર પડે નગલા ના નવી સભા મારી નગલા નનામિયા મારી મેલડી ની સુંદરી ઓઢી ભેગા કરે ભલો મારી નગલા નાવી પાવન ગજની સુંદરી ઓઢી હોય તો મારી મેલડી એક જ બાકી કોઈ દેવનું કામ નથી ભલામણ નાખવાની તૈયારી કરે મારી મેળવી આસની મારી પાસે જેનો હો મારો નકલો હો કાલે જેટલા કટકા ભેગા કરી જમણા હાથનો પંડો ઉભો કરી નગલાને ખમા નગલા ગણની કહીને આકલો મારી નગલો સમજાનની મારી પાસે મામા પીયાલો બા મામા યો દિવાળીમાં સૌદેશની રાત આવે નગલાને બાપુ પિયાલો પાયો માથે હાથ મૂક્યો નગલો કે મામા તારન મારે સીતારામ આટલું જ કામ હતું ગટગટી દોઢ મૂકી અને મનની મારી એક જ હતું રૂપાળી સાવડીએ મને વાંક વગરના ટાણી અંતર માર્યા છે બાપો પણ સવાર સુધી તો હોગટા બાકી ન રમણ તો ભેંગાઈ છોકરો નો કે બાપ મામાને કીધું કે મામા મને રાતે ઊંઘ નથી આવી તો બેટા તમે રાતે પેરાગીરી કરવા મને હારે લઈ જાઓ ને ત્યાં મોર દરવાજા મને ખાટલી નાખી દેજો હું સાનો માનો હું કે શાળા બાળા નહીં કરું ધનભાઈ કે હું કામ છોકરાને રોવડાવો છે ને બહાર હોઈ રહેશે ખાટલી મેં કઈ રાતે કઈ શાળા કરવા જવાનો આજે ટૂંકમૂટ ખાટલી નાખી બરોબર 12 નો સમય થયો ને અહીંયા દાદા એમ કહેવા છે કણિયા રાવણની મામાનું મેલડીનું નામ લઈ હા એ જ વાર્તા કરું છું બીજી ક્યાં સાર બાનો સમય થયો હોળ હતું દોઢિયું નહીં પેલી દોઢ નાખી પણ જે ચોકીદારો ફરતા હતા એની માથે છાતી માથે બંદૂકડા રાખીને ઘરડવા મળ્યા બાબા મારી મેલડીનો અંદર પડસાયો પડી ગયો સારે બાનો હોઈ ગયા બીજું હોળ હતું દોઢિયું તૈયાર કર્યું એનું મામા જે ઘા કરીને રૂપાળી સાવડીના મહેલ માથે રૂપાળી સાવડી આ ખૂણો આ ખૂણો આ ખૂણો આ ખૂણો મારો નગલો ક્યારે આવો બાપ મારો નગલો ક્યારે આવે બીજે ભાઈ આગળ આવો બાપ આગળ આવો
મારે નગલા ઉપર નગલા ઉપર હોગઠા બાજી રમવાયા મને તણી એન્ટર મારા તો મને મગજમાં છે બાપો મારે હોગઠા બાજી રમવું નથી તારે તો જરૂર હોય મારું બાવડું પકડીને ઉપર લઈ જા બાપો રૂપાળી સાવડી કે નગલા તારા હોગઠા બાજી રમવા મને હક નથી થતો ઊંઘ નથી આવતી હાલ તને હું લેવા આવું કડાક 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 એમ કર સરુખાની હેઠી ઉતરી અને નગલાને બાવડું પકડી અને એમ કે સરુખાની માથે હોગઠા બાજી રમવામાં લઈ ગયો બાપા અમારી નગલા નામી હો બાપ હવા સુધી હોગઠા બાજી રમતા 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 હવા પર તીર સડી ગયો બાપો સવારમાં નગલો એમ કે સરુખાથી હેઠો ઉતરતો રાતના સિપાહીઓ ભાણજા ભંજાર છોકરો રૂપાળી બાનો સાવડીને મેલેથી ઉતર્યો જાઓ જાઓ રાજમાં ખબર આપો રાજની મારી પાસે કીધું બાપુ આપણા રૂપાળી બા નર નામે મોઢું નો જોવે ચોખા નામે જમે નહીં ત્યાં ઓલો ભંજાર છોકરો આખી રાત હોગઠા બાજી રમ્યો હું વાત કરો જાઓ બાંધીને રાજની મારી પાસે હાજર કરો અને આપણી જે તલવારના ઝાટ કે દીધી હોય ગેટની મારી પાસે ઉભો રાખીએ અને તેથી ધનબાઈની આંખમાં આહોડ આવ્યું છે બાબો મારી આંધળાની એક આંખ કહેવાય મારો નગલો મને દૂધિયું કાપે એમ કાપી નાખશે આવો રાજા કહેવાય મારી નાચના વિહામાં મારું નગલો કે ઓશિયાળું ભમે ઓશિયાળું આહોડું પાડીશ ની બાપ હશે મારી મામાની મેલડી બાપો પણ નગલાના મનની મારી પાસે એક જ વિચાર હતો કે કદાચ મને એમ કહેવાય કે દરવાજાની મારી પાસે કદાચ મને તલવારના ઝાડ કે દેવા લઈ જાય છે મને મોચું હાથમાં રાખો અને પીસડા ઉડાડી ન દો તો ભલા ભરી નનામીને કોઈ નો જવા સારો પર ભેગી થઈ ગઈ બાબો છેલ્લી પડન પર અવાજ આવે સન્નાટી મસી કે નગલાને પકડીને લાવ્યા ગામના વિચાર કરે સરસ રોજ ભંગિયાનું છોકરું છે હમણાં આ રાજા વંકો એક ઝાટકે માથું ઉડાડી દેશે બાબો બરોબર એમ કહે છે દરવાજાની મારી ઉપર કે ઝાટકે દેવાની તૈયારી થઈ બાપ એક ગા બીજો ગા ત્રીજો ગા ઘા કરે ને વજરામ બાપુ મૂછું હાથમાં પીસડા ઉડી જાઓ બાપ કઈ નાયના તને સરકારના તને દેવના સોસો ઘા કરાય નહીં સિપાહીઓ રાજમાં જઈને વાત કરી બાપુ હાથમાં પીસડા રહી ગયા ને મૂછું ઉડી ગઈ આ મરતો નથી કે નો મળ્યો જાઓ ગંગા જમના તોફુ છે તગારું એક સરા નાખો અને હામો ઉભો રાખો હમણાં સાવણી જેમ મીઠી નાખે બાકી રૂપાળી બા સાવડીના મેલે પગ નો મુકાય બાપ અને જેથી નગલેની આંખમાં આહુડ આવે કેવું કીધું બાપ મારી તલવારના તોરણે બસાયો તો તોફું છે મારી હમણાં કાકડો કરશે ને મને વિંધી નાખશે સાણી કરી નાખે જેથી નગલો હું ગાતો હતો મેલડીને યાદ કરતો હતો હું કહેતો હતો એ તને નગલો બોલાવે હાલ હો મેલડી પાસે રમાય જાવે
ગંગા જમનાની તોપું તગારું ભરીને સારા નાખશે ને મળી હમણાં કાકડો કરશે મને સારાની જેમ ભીજી નાખશે બાપ આપણે કેવી દાદી બોલાવો જમણા વપર આવી દેવને પૂજાય અહીંયા ડુબળી દેવને પરુણભાઈ પૂજાય ની હેમી હાંડા ડાકલા વાગે ફૂટ ની દાદી વધારીને બેઠા હોય ત્યારે માથાથી પડી ન ગઈ બાપ દાદા જીવલાની હા તને નગલો બોલાવે હાલ હો મેલડી તોરા શેર માને જા વૈશાળ વાહુડું પાડીશ ની બેટા વૈશાળ વાહુડું મને નાની મેલડી ને ગમની બાબો મારી સરાની વાત ભૂલી જાય એ તગારું નહીં કદાચ એક ગાડું ભરીને સરા અંદર નાખે હે અને સિંધરોડ નો રાજા કદાચ કાકડો ઓડાડે અને સરાના બદલા જો પાણીના ફુવારો નો છોડી દો તારી મેલડી રોજે બલાબા સિપાહીઓ વિશાળમાં પડી ગયા કે એક ઊંડલો ભરીને સરા નાખ્યા આમાંથી પાણી કેમ નીકળ્યું રાજાને વાત કરી બાપુ આ બીજો હુકમે ખાલી ગયો આ ભંગ્યાનો છોકરો નગલો મરતો જ નથી તેથી રાજા કપાળ માથે હાથ રાખીને વાત કરી કે આ ભંગ્યા છે ને એની પાસે કમાણી હોય એમ નહીં મરતો હાલે મોજૂદમાં દાખલો છે રાણપુરની માલિકા હાલે મોજૂદમાં હોળી ઉભી છે હસુભાઈ ડાંગિયા ક્યારેક જોવા જાજો બાપના મારી મેલડી બેઠી આઈ ચારે પર આખો દી તાવા સડે બાપ હોળીની હેઠે ઈ તમારા નગલાને હોળીએ સડાવા લઈ ગયા બાપો સવારનો હવા પર દી સીડ્યો મારો નગલો મેલડીને કે માં તલવારના તોલમાંથી પાછો આવ્યો તોપમાંથી પાછો આવ્યો તો હોળીમાં હાડા તણી નથી હેઠો રાખે તમારી ફૂફાઈને ફાટી જાવ ત્યાં થોડો જીવ તો આવું બાપ નગલા મામાની મેલડી બોલું બાપો એક કાનિયા રાવણ જોગીની મેલડી બોલું ભલામણા વસને થાપણ વસને ઉથાપણ વસને માંડ્યા હરિના પાઠ વસને વસનની મારી પાઉં મેલડી વરી બાપ અને ઈ વસને તો ભોગ થાવા દઉં તો કળયુગનો રાજા મેલડી નતો નગલા કેને ફાંસી છે તમારી ખબરના હવા પર દીર થાય મને રાણપુરની ફાંસી છે કાઈ વાંધો નહીં બેટા રાણપુરની ફાંસી સડાવ ને તને ક્યારેક શેલી છે હું છે તારે કેવળું 5 મિનિટ ખાલી ખમી જાવ 5 મિનિટ તો મારી 5 મિનિટમાં તો હું ઊભું કરી દે કે હા મે એમ કહેવા છે કે હમળીનું રૂપ લઈને જ્યારે ઊભી રહો ને સામે બાપ હમળી છે ને મારી મેલોડીનો અવતાર છે બાબો કોઈ જનાવર એવું નથી કે એક જગ્યાએ ઊભું રહે મારી હમળી એક જગ્યાએ ઊભી રહે તેથી નગલાની સામે ઊભી રહી તમારી નાની મેલોડી બાપ નગલા ખાલી હમળીનું રૂપ લઈને ઊભી રહો અને બે પાંખું ફફડાવો ને એકતા રાજાને કહેજે કે મને સડાઈ દે હોળી મારી હમળીની સાસ કેવડી હોય બાપ અડધા એસી પણ એક ટકોર મારું અને તારી હોળી રાણપુરની હોળી તો ભાંગી ન નાખો ને તો નગલા તારી મેલડી
તરણ કરી એક સાસ મારીને બાપ અડધી હોળી ભાંગીને હેઠી પાડી દીધો. હજી તમે રાણપુર કરે જાવ ને અડધી હોળી ભાંગલી છે બાપ. જોઈ આવજો દર્શન કરવા. ઈ મારી મેલોડી નનાની મેલોડી ભાંગેલી છે બાપ. હા કોઈ કેતો વરસાદમાં પડી કે ના ના મારી મેલડી એક ખાલી સાસની ટપોરે હોળી ભાંગી નાખી. વિચાર કરો મેલડીમાં તાકાત કેવડી છે ભલા મને. તણ નાચના તણ સરકારના તણ દેવના તલવારના કોરણે બસી ગયો. હે ગંગા જમના પ્રોફેસર નથી બસી ગયો. હોળીમાંથી બસીને પાછો હેઠો ઉતરે છે ખમાવો નગલા નાની બાપો. રાજાને વાત કરી આ ભૈયા છોકરો કેટલું પાવરફુલ છે મળતો જ નથી. તેને હુકમ ખાલી થઈ ગયા. ચોથો હુકમ કરાઈ ગયો. તેથી રાજા પહોંચી આવ્યો. તું મરી કેમ કેમ અને તેથી નગલો બોલ્યો તો બાપ રાજા રાજા તારા બાપની તાકાત આવું યુટ્યુબ માં બોલાય નહીં પણ નગલો બોલ્યો કેટલો બોલો. તારા બાપની તાકાત નથી મને નગલાને મારવો. તારો મારો વાળ વાપરવાનો થાય બાપ. મારા વંશનો મારો ઓળગાણો મારો ઝાપડો મારો ઋષિ વાલ્મીકી ભંગી સમાજનો કોઈ લાય અને ધોળકાથી 3 કિલોમીટર આખી વાવ છે અને વાવે મને લઈ જા અને મારો કોક લાઈને મારો ઓળગાણો મારો ઝાપડો એક ઝાટકો મારે બોટી વળગે ને તો ગઈ થાવ બાકી તારી તાકાત નથી કે નગલાનો વાળ વાકો થાય બાપો. મેલડી આડો હાથ જેવા ગઈ તાર નગલો બોલી ગયો. મેલડી કે પણ તારે ક્યાં મોત માંગવાની જરૂર છે? તારી માથે મેલડી જેવો ધણી બેઠો બાપ. બસ મારી નાની ઉંમરની મારી પાસે બહુ લાડ લડાવ્યા. રૂપાળી સાવડી જઈને અભિમાન ઉતારી નાખ્યા મારી બાસ. હારા મોતે મર્યો તો એક નગલો જ બાકી બધા ગોદ ખાઈ ખાઈને મર્યા. કાળીઓ ભીલે ભૂંડી પર મરી ગયો. વાહન જગમાલે કૂતરાના મોતે મરી ગયો. હિરિયાની સલામતી બગડી ગયો. હા કોઈ ઇતિહાસ હું કરી દઉં. હા હિરિયા બાપુ એને છેલ્લે મેલડીએ ભૂલ ખવડાવી મરી ગયા ને બે એક નગલો વઢવાણ્યો બીજો રામ ભાગેલો ભાવ. એના નામની તાળી બને છે ભલામણા તાળી. આપણા કોળનું નામ કહેવાય ભલામણા બદલા કહેવાય દે. ધોળકાની બજારની માલપા ગમ્યો વાંધો અરબ્યો હોય ન્યાસની ચોક મારો માંડવાનો સામાન લેવો છે. વાંધાની કેવું પડે. વાંધા હોય કે મોમેડિયનની દુકાન હોય. મોમેડિયન દુકાન ધોળકામાં જાડી થઈ જાય પણ કેવું છે કઈલો સિંદૂરની પડીના 5 અગરબત્તીના દાદાએ છે હોય ત્યાં સુધી સામાન ન અપાય ભલામણા. ઈ આપણા વડવા નથી પીડા કઈ એવું થોડું છે. ઈ દેવ છે આપણા 3 કિલોમીટર વાવ છે અને નગલા દાદા ને એમ કેવા શમશેરના ઝાટકી આપ્યા છે અને વાવે એમ કેવા છે મોટો જબરો પાળજો મારા દાદા નગલાનો ઉભો બાપ ક્યારેક જાજો બાપો. અને તેથી મેલડીની આંખમાં આહુડા આવ્યા બાપ. બધા મેળા થી કોઈ દેવ રોય નથી પછી નગલો મેળો તેથી મેલડીની આંખમાં આહુડા આવ્યા. નગલા આજે હું કર્યું બાપ. તેથી નગલો બોલ્યો મારી હું તને બહુ વાલો છું. હા બતાવો તું મને મારો બહુ વાલો. તો વાલો એક કામ કર મને વસન દેખો ગમે ને કોઈ મારો સાયો મારો કોઈ મારો ઓળગાણો મારો કોઈ વાલ્મીકીનો છોકરો ધોરણ મારી બહુ વાલો છું તો તારી પહેલા મારું નામ પડવું જોઈએ. મારી પહેલા તારું નામ નહીં. કોઈ પણ ધોણે હું ધોણે ખમા નગલા નનામી નગલા નામ પહેલા આવું જોઈએ. નનામી વાહે કે સાબા સાંધો સૂરજ રે ત્યાં હું મારી આગળ તારું નામ ન કરી દો ને તો ભલા મનાવું નનામી મેલડી નો છે બાબો. હાલો માનવીઓ જાવી રે માના દર્શનિયે